देसा मुळु माणिक ने जोधो माणिक झांसीनी राणी लक्ष्मीबाई थोड़ी क्रांति धीमी पड़ी गई है शहीद थी गया पछी लक्ष्मीबाई अने पछी द्वारका ना भारत ना खूणे थी द्वारका ना जेने कहेवाय धरती माथी वाघेरो उभा थिया अने गोळियो लागे छाती में धड़ गोली लागे लोहीनो फुवारो उड़े द्वारका पांजी आय धड़ गोली लागे त्यारे देश आजाद थाय बाकी ज्यां आवे ने रोड माथे रोड माथे आपणे बेही जई आंदोलन करवा पोलीस बे डंडा मारे ले तो नो बेहाय तारे एम ठेकाणू जोवाय जरा का आ पार ने का ओ पार होय एने जगला मांडवाना होय अने ये बीजा माटे धर्म माटे ने राष्ट्र माटे अने देश माटे आपणे देश ने आपवानो होय आपणे कोई काय आपी दे नहीं आ सीधी वात छे ज्यारे आपणे बधा देश ने आपवा माटे निकळशुं ने तेथी भारत ने सुपर पावर बनता वार नथी लागवानी दुनिया ना देशों ने लुगड़ा केम पहेरवाय खबर नहोती तेथी मारा भारत में साधु नी यूनिवर्सिटी आलती थी भारत नी धरती छे तक्षशिला नालंदा जोवो तो खबर पड़े आज पण पण आ तो अने आपणे ऊपर केटलो अन्याय थयो प्रेम नी निशानी तो के ताजमहल ताजमहल आपणो गौरव छे एनु वंदन करू छु आपणो धरोहर छे भारतनी मने एनु गौरव छे ताजमहल भारतनी धरोहर छे एनु मने गौरव छे पण ताजमहल बन प्रेमनी निशानी कोई कहता होय तो हुं नथी मानतो ताजमहल बनतो तो त्यारे 40 लाख गरीबो भूखे मरता था ऑथेंटिक वात तमने वांचेली करू छु बीजू ताजमहल बिना पछी मजूरोना हाथ कापी लेवामां आव्या अने प्रेमनी निशानी कहेवाय प्रेमनी निशानी तमारे जोवी होय तो राणी की वाव छे हाथ माळ धरतीनी अंदर छे कोक जोवो तो खबर पड़े आज पण आखी रामायण महाभारत आ मोढेराना सूर्य मंदिर मां तमे जोवो तो खबर पड़े आपणी आपणी परंपरानी केटली खेवना करी युवानो आपणी धरोहर आपणी परंपरा आपणी सभ्यता 500,000 वर्षनी खाली नथी आपणी जवाबदारी बहु छे नकर आपणा परिया पितृवो आपणने हक नहीं आपणने अधिकार करी छे एटले माटे हुं आ वात करी रह्यो छुं आपणे प्रेमनी निशानी कोने कहेवाय हवे तमने कहूं एक माणस भगवान घड़ीकवार नथी कहेतो एक बाजू मूकी दियो परात्पर ब्रह्म छे राम आपणो बाप छे ई वात एक बाजू मूको घड़ीकवार एक जुवाननी पत्नी ने विश्वनी महासत्ता हरण करी जाए रावण एटले विश्वनी महासत्ता कहेवायो ई एक जुवाननी पत्नी ए भगवान तो आपणो बाप छे हुं खाली युवान भारतना तरीके कहूं छुं बे ज भाईयो जंगलमां हता अने मोटा भाईनी पत्नी ने महासत्ता हो लंका कोट बंका अटंका ने शंका को दाम का दमन का जैसे दुर्ग का चमंका है लगत तमाशा मोद रावण का वासा जहां घुघर घमन का धीर रंभन धमंका है नारन बनंत सुनी रावण निशान डंका हहर जात बंका सो वाका नाम लंका है लंकापति जेवो तेवो न तो डगला देतो तो कमठ पीठ कस कसी धसी रावण रण आयो आवी महासत्ता जेनी पत्नी नु हरण करी जाए तेदी धोड़ो अयोध्या वाला मारी घरवाळी ने लई गया अयोध्या वाला सेना लईने धोड़ो आऊ कीधु नगर अयोध्या मां जेवी तेवी सेना हती हा हरवेड़े मजबूत हती जनक राजा न्या कीधु के हा हरवेड़ जट हारा आदमी मोकलो तमारी दीकरी ने लई गया कोई ने कीधा वगर जंगल ना रीस ने वांदरिया भेणा लई अने दरिया नी छाती माथे फूल बांधी रावण ने मारे आने प्रेम नी निशानी कहेवाय आ हजी सेटेलाइट मां के छे विज्ञानियो वाला माने छे सेटेलाइट माथी देखाय छे कार राम नी प्रेम नी निशानी छे पुल हजी देखाय छे रामेश्वर थी श्रीलंका सुधी नो पुल विज्ञान के छे का 11,000 वर्ष पहला बनेलो छे अने अमुक अमुक जीवता कहता था अहींया भारत मां एक्चुअली रामायण काल्पनिक छे तमारी पेढ़ीयो काल्पनिक छे अने ई हवे पूरी थवाने आरे छे हाँ राम ना वंशजो से राणाओ ना से अकबर ना होय मने गोत देजो औरंगजेब ना वंशजो गोत देजो मने कई जगह रिये अने राणा प्रताप ना वंशजो जोता होय तो देखाड़ी हाँ पेटी पूरी थावा वाली आवी ले प्रेम नी निशानी पण खैर आवी वातो तो कलाको सुधी थई शके पण ई वाखेरो ने ज्यारे धाड़ गोळी लागे अने लोही ना फुवारा उड़े ई मूळु माणिक ने जोधो माणिक मूळु माणिक ने अमरेली नी कोर्ट मां ज्यारे उभो राखवामां आव्यो अने एने कीधेलू के मूळु माणेक गोरो अंग्रेज अमलदार आव्यो छे इंग्लेंड थी खास अने ए मूळु माणेक एने एक वार जमणा हाथे थी आम सेल्यूट करी दे सलाम करी दे तारा बधाय गुना माफ तने तारू द्वारका मळी जाय अने नहींतर तने अहींथी वडोदरा बरोडा जईने फांसीए लटकावी देवामां आवशे मूळु माणेक आ अमारा अंग्रेज चोपावाळाने एक ज वार सलाम करवी एमां शुं तने आखू द्वारका मळी जाय तारा बधा गुना माफ तेदी अमरेली नी कोर्ट मां मूळु माणेक बोल्यो तो मूळुन मूछे हाथ अने तरवारे बीजो तवा
દ્વારકા વાળાએ મને બે જ હાથ આપ્યા છે, એક હાથ મારો મૂછ ઉપર રહે, બીજો તલવારની મૂછ ઉપર રહે, પણ કદાચ દ્વારકા વાળાએ ત્રીજો હાથ આપ્યો હોય તો ગોલા અંગ્રેજ મૂળું માણેક તને સલામ ન કરે, ભલા માણસ આ કુમારી છે, હોત જો ત્રીજો હાથ તોય નર અંગ્રેજને ના નવા રહોડામ ગરોળી કરી દે. મમ્મી ગરોળી લે, મમ્મી કે બહુ મોટી છે, કોકને બોલાવી આવો. અચ્છા માયક ઉપર આવીને હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે, ઘરનો ઉદ્ધાર કરી તો ભારતનો ઉદ્ધાર જ છે, એમ ઉદ્ધાર ન થાય. ભલ્યું વિનના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે, મનહર મુખે માનની અન ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે વો તો વંકડ મૂછાવી. હવારના પોરમાં ભોળાનાથ એકલિંગજીના માળાને આરતી કરવા માટે ને એની પૂજા કરવા માટે ઉપાસના કરવા માટે એક રાજપૂત આવ્યો, આવીને બેઠો પોતાની પત્ની સાથે છે અને ધ્યાનમાં બેસી ગયો. શિવ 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 એકલિંગજી એકલિંગજી, 18 બોકાની દારૂ આવ્યા લૂંટારા એને મારવા વાળા દુશ્મનો. અને આમ સંચળમાં રાજપૂતાણીને ખબર પડી ગઈ, સ્ત્રી જે હારી હતી એમને, કે આ તો મારા પતિને મારી નાખશે, ને ઓલા તો શિવના ધ્યાનમાં બેહી ગયેલા. અને આમ તરવાર પોતાના પતિની પડેલી હતી ખેંચી, મંદિરના સ્તંભોનો આડો ઓથ લેતા લેતા જેવું આવે એવું એક જાટકો મારે ભોડું રડતું જાય, એક બે ત્રણ ચાર પાંચ હાથને માર્યા, બીજા ભાગી ગયા. તઈ ધ્યાનમાંથી આમ રાજપૂત નીકળ્યો, ધ્યાનમાંથી ધ્યાન છૂટ્યું, આમ જોઈ તો લોહીના રેગાડા મંદિરને મંદિરને ચારે બાજુ થંભડાના મૂળમાંથી જાય અને ઊભો થઈ ગયો રાજપૂત. કોણ હે કોણ હે કરીને આમ જોયું, રાજપૂતાણી ઊભી હતી પણ ઘૂંઘટો તાણી લીધો, છાતી સુધી ઘૂંઘટો તાણી લીધો. એટલે એના પતિ હતો આ રાજપૂત, એમણે કીધું કે ઇધર કોઈ હે નહીં, આજુબાજુમાં બીજું કોઈ નથી, લાજ કાઢવાની જરૂર નથી, આપણે બે જ છીએ, શું કામે લાજ કાઢો છો? તો કે જે કામ તમારે કરવાનું હતું એ મારે કરવું પડ્યું, એટલે તમારી હરમની લાજ કાઢું છું, ભલા માણસ. હા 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 હા, જ્યાં સુધી દુશ્મનો ઘેરી લે દેશને મારી નાખે રાષ્ટ્રને, ત્યાં સુધી ભોળાનાથનું તપ કરવા બેઠું રહેવાનું ન હોય, પેલા ઈ કામ કરવાનું હોય દેશ ઉપર આવે ત્યારે. ઈ મને લાજ આવી ને એની લાજ કાઢું છું. ઈ કેવાવાળી જે જનેતા હતી, ઈ કેવાવાળી બાઈ જે હતી, રાજપૂતની પત્ની અર્ધાંગના હતી, એનું નામ હતું જેવંતાબાઈ ની, એની કુખે જન્મ મહારાણો પ્રતાપ હિંદુઓ શાલીગ્રામ, ભલા માણસ. ઈ પુરુષ હતો, એનું નામ ઉદયસિંહ હતું, ભલા માણસ. ત્યારે જન્મે એમનેમ નથી થતો, ઈ જનેતાઓ આજ પણ છે. કોઈને લાગતું હોય કે પહેરવા ફરી જાય તો નારી શક્તિની તાકાત વહી જાય, ઈ વાત ખોટી છે. ઈ જ શક્તિ છે, પણ એની શક્તિની અને ખબર હોવી જોઈએ, સીધી વાત એટલી છે. જે કામ જે આપણે આશા રાખી હોય ને હારી, એટલે ઈ થાય ઈ પાકું, કલ્પના નાની કરવી જ નહીં કોઈ દી, અને પાછી ઈ કલ્પના પૂરી થાય એટલી મહેનત કરી લેવી, બેઠા બેઠા કાંઈ ન થાય. ઈ તો આપણી તાકાતની આપણને ખબર હોવી જોઈએ. એક જૂના જમાનાની વાત છે, એક સેનાપતિએ રાજાને કીધું કે બાજુનું રાજ્ય જે દરિયાની ખાડી આડું છે એને હું જીતી આવું, મને 500 હારા સૈનિકો આપો. કે પણ ઓલાની પાસે 10,000ની સેના, તો કે ઈ કામ મારું છે, મને 500 સૈનિકો આપો. 500 સૈનિકોને સાથે લઈને અને સેનાપતિ જહાજ ભરીને સામે કાંઠે ગયો અને જહાજમાંથી ઉતરી ગયા 500 સૈનિક, એટલે જહાજને હળગાવી દીધું સીધે સીધું મંત્રીએ. અને 500 સૈનિકો કે આ તો ગદ્દાર છે આપણો સેનાપતિ, અને એણે આપણને મારી નાખવાના, રાજાને પાસે હરવવા હાટું આપણી સેનાએ લઈને આપણું જહાજ હળગાવ્યું, હવે પાછું જવું કેમ, આપણે હારી ગયા હોય તો. અને ઈ વખતે સેનાપતિએ કીધું તું હું ગદ્દાર નથી, પણ પાછળના રસ્તા બધા હળગી ગયા, હવે જીતવા વગર કોઈ રસ્તો નથી બીજો, એટલે જીતવું પડે. આટલી જ્યારે ખબર પડી જાય ત્યારે નબળા માણસની પાસે બેહવું નહીં. નબળી વાત કરે ને આમ એમ કેમ કે સમાજ માટે, ધર્મ માટે, રાષ્ટ્ર માટે, દેશ માટે આમ કરવું, એ બધું ન કરે. એમ કે તું નીકળ, મોઢું જ ન દેખાડતું, કુકુ ઘર ભેળું થા. હા, એના એની એની મિત્રતાય ન કરાય, નબળી વાત. અમુકને સલાહે ન અપાય, સલાહે આપવા જેવાને જ અપાયો. એટલે જંગલમાં વરસાદ વરસ હતો ને, ચોમાસાનો વખત, ગડહડિય સદળ આપ વળકળ મંદ પ્રબલા મલકતી દીપતી ખડખડ ઘસી નવડા શ્યામ ઘૂંઘટ સોપતી, અને વરસાદ આડે હાથરે વરહે એ, અને પાણી પાણી ધરતી માથે થઈ જાય. એમાં એક ઝાડને અંદર સુગરીનો માળો, સુગરીનો, આ વાત ઉતારવા જેવી, સલાહે અમુકને ન અપાય. સુગરીનો માળો, સુગરી નામનું પક્ષી સકલી, આમ તો એનું નામ સુગડી છે, સુગડ બુદ્ધિ એટલે સુગડી, સુગરીનો માળો. અને સુગરો ક્યાંક ચણ બણ લેવા ગયેલો, સુગરી માળામાં બેઠી હતી અને બેઠી બેઠી હિંચકા ખાઈ ને વરસાદ વરે એના ઉપર તો કઈ પડે નહીં, માળામાં બેઠી હતી. એમાં હામાં એક ઝાડની ડાળ ઉપર વાંદરો ને વાંદરી બેઠેલા, એ ધ્રુજતા હતા વરસાદમાં, પલળતા હતા. એટલે તો સુગરીએ સલાહ આપી
હે વાંદરા ભાઈ, એક દુહો કીધો સુગરી, જૂનો દુહો છે, અંગ સાલે અને આળહ કરે મોટી ખોટ નરા, તમારું તો અંગ આલે, હું તો સુગરી ચાંચે ચાંચે માળો બનાવું, તમારે તો હાથે છે વાંદરા, અંગ સાલે ને આળહ કરે મોટી ખોટ નરા, હું કેવી સુગડ કે તરણે તરણે માળો કરા, હું તો તરણે તરણે માળો કરું છું, તમે થોડુંક નાનું એવું કઈ ઘર જેવું બનાવી લેતા હો તો એટલી ખબર ન પડે. આટલું કીધું ને ત્યાં વાંદરીએ વાંદરા હમું જોયું, વાંદરીએ વાંદરી હમું જોયું, વાંદરી વાંદરાને કહે, હે વાંદરા આ આપણને સલાહ શું કામ હુગરી આપે ખબર? વાંદરું કે ના, એ કે એને માળો છે ને એટલે, હે કે એને માળો છે ને એટલે સલાહ આપે, તો એ કે તોય વાંદરી પાછી એ સલાહ આપે, એ કે તોય ને વાંદરે હુંફ કરતો કૂદકો માર્યો, માળો હાથમાં લીધો, હુગરી માંડ માંડ ભાગી ગઈ, માળો તોડી નાખ્યો હુગરો, પછી વાંદરી વાંદરો વહી ગયા, હુગરો ક્યાંક શણ ખાઈ આવ્યો, જા ત્યાં તો બિચારી હુગરી ધ્રુજતી હતી, ડાયલ માથે બેઠી હતી, એ કે માળો ક્યાં, તો વાંદરી વાંદરો હતા, વાંદરે તોડી નાખી, કે હું કામ તોડી નાખ્યું, કે મેં એને સલાહ આપી કે તમે કઈક બનાવી લેતા હો ઘર જેવું, એટલે એને ગમ્યું નહીં. સુગરે બહુ સારી વાત કરી સુગરીને, સુગરી વાંદરીના પેટના સલાહ ન દેવાય, સલાહ જેને દેવાતી હોય એને દેવાય, સલાહ જેને દેવાતી હોય એને દેવાય, આને સલાહ ન હોય કઈ ઠેકાણે. હા, એક રાવ રેડવા ઠેકાણે રેડાય ને, હા જાતે જોઈને વોરીએ જાત, તો જાતે જોખમ નહીં પડે, પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં, એની વાત છે આ, જેની કુળની પરંપરાની પડી હોય એની વાત છે.